ગુડ મોર્નિંગ સર. વેરી ગુડ મોર્નિંગ. સર ફ્રી હોય તો હું ક્વેશ્ચન તમને પૂછી શકું છું? હા બોલો. સર આપણે કાગળ પર ડ્રોઈંગ દોરીએ એવા ડ્રોઈંગ કોમ્પ્યુટરમાં કરવા હોય તો? થઈ શકે ને. શરૂઆતના જે વિદ્યાર્થીઓ છે એની માટે AutoCAD કરીને એક ડ્રાફ્ટિંગ સોફ્ટવેર આવે છે, એ તમે કમ્પ્યુટર કે લેપટોપમાં ડાઉનલોડ કરી શકો છો. તો સર મારે ઓટોકેડનું લેટેસ્ટ વર્ઝન લાઇસન્સ વાળું ડાઉનલોડ કરવું હોય તો તે કઈ રીતે કરી શકાય? AutoCAD એ બેઝિકલી ઓટોડેસ્ક કરીને કંપની છે, એ બનાવે છે, જે બધા ડિઝાઇન સોફ્ટવેર બનાવે છે. તો તમે ઓટોડેસ્કની વેબસાઇટ પર જઈને રજીસ્ટ્રેશન કરાવી AutoCAD ઇઝીલી ડાઉનલોડ કરી શકો છો. તો તેની કોઈ ફી થાય છે? એજ્યુકેશન પર્પઝ માટે જો AutoCAD યુઝ કરીએ તો એની કોઈ ફી થતી નથી, એ એબ્સોલ્યુટલી ફ્રી છે. તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? એના માટે કોઈ પણ એવો એક આધાર પુરાવો કે જેનાથી એ સાબિત થઈ શકે કે તમે વિદ્યાર્થી તરીકે કામ કરો છો, એની પૂરતી જરૂર છે. એક્ઝામ્પલ તરીકે તમે તમારું આઈ કાર્ડ છે, તમારી ફીની રિસિપ્ટ છે, અથવા તો તમારું હોલ ટિકિટ છે એક્ઝામની, એને તમે PDF અથવા તો ફોટોગ્રાફ સ્વરૂપે તમે ઓટોડેસ્કની વેબસાઇટ પર અપલોડ કરીને લાયસન્સ વર્ઝન મેળવી શકો છો. તો ઓટોકેડ કઈ રીતે ઇન્સ્ટોલ કરવું તેનો એક વિડીયો બનાવશો? હા ચોક્કસ. AutoCAD કઈ રીતે ઇન્સ્ટોલ કરવું તેનો સ્ટેપ બાય સ્ટેપ એક વિડીયો બનાવીશ અને એ આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવશે. તો આપણે સૌ પ્રથમ વોટ્સએપ ખોલીએ અને એમાંથી વોટ્સએપમાંથી મેં વિદ્યાર્થીનો આઈડી કાર્ડ ડાઉનલોડ કર્યું છે. વિદ્યાર્થીના આઈડી કાર્ડની ઇમેજ છે, ફોટોગ્રાફ છે, એ આપણે એને સેવ કરી લેવાનું છે. બરાબર. હવે આ આઈડી કાર્ડ સેવ કર્યા પછી આપણે શું કરવાનું છે? ગૂગલ ખોલવાનું છે. ગૂગલમાં આપણે ટાઈપ કરવાનું છે AutoCAD ઓટોડેસ્ક સ્ટુડન્ટ વર્ઝન. બરાબર છે. AutoCAD છે એ બેઝિકલી ઓટોડેસ્ક બનાવે છે. તો ત્યાં આગળ આપણે હવે આગળ ફરી જઈએ તો આમાંથી ગેટિંગ સ્ટાર્ટેડ આવશે, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે મિત્રો. અને હવે આપણો રોલ સિલેક્ટ કરવાનો છે. આપણે સ્ટુડન્ટ છીએ તો સ્ટુડન્ટ તરીકે સિલેક્ટ કરો અને હવે તમારી ડેટ ઓફ બર્થ એટલે જન્મ તારીખ તમારે એડ કરવાની છે. હવે આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે અને ફર્સ્ટ નેમમાં તમારું નામ માનવ, લાસ્ટ નેમમાં સરનેમ, ઈમેલ આઈડી. હવે આપણે કોઈ પણ પાસવર્ડ સેટ કરવાનો છે કે જે તમને કન્વિનિયન્ટ હોય. આ પાસવર્ડમાં તમારે @ અથવા તો સ્ટાર કોઈ પણનો તમે ઉપયોગ કરી શકો, આલ્ફાબેટનો યુઝ કરી શકો અને ન્યુમેરિકલ્સનો યુઝ કરવાનો છે, તો જેનાથી તમારો પાસવર્ડ સ્ટ્રોંગ થશે. હવે આ એગ્રી ઉપર આપણે ક્લિક કરીએ છીએ અને ક્રિએટ અકાઉન્ટ. અહીંયા આગળ તમારું અકાઉન્ટ ક્રિએટ થઈ રહ્યું છે. યસ. હવે આપણે સેમ અકાઉન્ટને સેવ કરીએ છીએ. હવે ઓટીપી તમારે મળશે. યસ. તમારા મેલ આઈડી ઉપર કોઈ પણ ઓટીપી આવશે અને એમાં એક લિંક આવશે. જે મેલ આવે એ લિંક ઉપર તમારે ક્લિક કરીને વેરીફાઈ કરવાનું છે કે આ ઈમેલ આઈડી તમારું જ છે. તમારે સેમ પાસવર્ડ અને મેલ આઈડી જે અત્યારે આપણે નાખેલા છે AutoCADની વેબસાઇટ ઉપર, એ જ તમારે અંદર નાખવાના રહેશે, મોબાઈલમાં અથવા તો જે જગ્યાએ તમારું મેલ આઈડી છે ત્યાં. હવે તમે જોઈ શકો છો કે ગ્રીન ટીક આવી ગઈ છે, એટલા માટે આપણે અકાઉન્ટ વેરીફાઈ થઈ ગયું છે. સેમ આઈડી અને પાસવર્ડ નાખશો જે તમે નાખ્યું છે એટલે તમારો અકાઉન્ટ વેરીફાઈ થઈ જશે. હવે તમે અહીંયા આગળ કન્ટિન્યુ આપશો એટલે અહીંયા આગળ ઇન્ડિવિજ્યુઅલમાં જવાનું છે. ગેટ એજ્યુકેશનલ એક્સેસ. એજ્યુકેશનલ એક્સેસ આપણે સ્ટુડન્ટ છીએ એટલા માટે મળે છે. હવે આપણે એનરોલમેન્ટ ડેટ અને ગ્રેજ્યુએશન ડેટ નાખવાની છે. એનરોલમેન્ટ એટલે કે જ્યારે પણ આપણે સંસ્થામાં એડમિશન લીધું છે એ ડેટ કોઈ પણ તમે તમારી રીતે નાખી શકો છો. જ્યારે પણ તમને આઈ થિંક જૂન, જુલાઈ, ઓગસ્ટના મહિનામાં તમને જો એડમિશન મળ્યું હોય તો તમે એ મહિનો સિલેક્ટ કરીને તારીખ નાખી શકો છો. જો તમે તારીખ ઉપર શ્યોર ના હો તો મહિનો સિલેક્ટ કરીને તમે કન્ટિન્યુ કરી શકો છો. આપવાનો છે કન્ટ્રી ઇઝ ઇન્ડિયા. નીચેથી સિલેક્ટ કરવાનું છે ઇન્ડિયા. ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ યુનિવર્સિટી. નેમ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સર.
ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ અંદર લખેલું જ છે, તમને મળી જશે સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ. હવે આપણે આ કન્ફર્મ કરવાનું છે. કન્ફર્મ કર્યું? યસ. હવે કરી લીધા પછી તમને પૂછશે કે આ જે કોઈ પણ ડિટેલ તમે નાખી છે એ વેરીફાઈ કરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકીએ છીએ. બરાબર છે. સૌથી પહેલા તમારું સ્કૂલનું નામ, કોલેજનું નામ અને ડેટ આવતું હોય એવું કોઈ પણ ડોક્યુમેન્ટ, સ્કૂલની ટ્રાન્સક્રિપ્ટ છે, પછી આઈડેન્ટિટી કાર્ડ છે તમારું, પછી તમારો કન્ફર્મેશન લેટર, કોઈ પણ એક્ઝામ દેવા માટે તમને હોલ ટિકિટ મળી છે તો એ પણ તમે એડ કરી શકો છો. અત્યારે આપણી પાસે શું છે? આઈડી કાર્ડ છે, એટલે આપણે આઈડી કાર્ડ અપલોડ કરવાનું છે. આઈડી કાર્ડ અપલોડ થઈ રહ્યું છે અને હવે અપલોડ કરી લીધા પછી એને આપણે સબમિટ કરી દઈએ છીએ. કે અત્યારે આપણું અકાઉન્ટ વેરીફાઈ થઈ રહ્યું છે કે જે આઈડી કાર્ડ સાથે આપણે ડિટેલ નાખી છે મેચ થાય છે કે નથી થતી. આ વેરિફિકેશન ઓનલાઈન જ છે અને હવે યુ આર કન્ફર્મ, મતલબ કે આપણી આઈડેન્ટિટી વેરીફાઈ થઈ ગઈ છે. ઓટોડેસ્કનું લેટેસ્ટ વર્ઝન ડાઉનલોડ કરી શકો છો. પણ આ વર્ઝન 12 મહિના માટે જ વેલિડ છે. પછી તમારે જો તમે સ્ટુડન્ટ તરીકે વેલિડ છો એવું ડોક્યુમેન્ટ હોય તમારી પાસે તો તમે ફરીવાર સેમ ડોક્યુમેન્ટ સબમિટ કરીને આ વર્ઝનને રિન્યુ કરાવી શકો છો. રિન્યુ કરાવવું જરૂરી છે. બરાબર. તો અહીંયા આગળ આપણે નેક્સ્ટ કરીએ છીએ. AutoCAD આપણે સિલેક્ટ કર્યું છે મિત્રો અને ગેટ પ્રોડક્ટ ઉપર સિલેક્ટ કર્યું છે. હવે અહીંયા આગળ જોઈ શકો છો તમે ગેટ પ્રોડક્ટ એટલે તમને ઇન્સ્ટોલનો ઓપ્શન આવે છે. બરાબર છે. તમે વિઝિટ કર્યા પછી સર્વે લઈ શકો છો. તો અત્યારે આપણી પાસે એટલો સમય નથી એટલે આપણે ડાયરેક્ટલી ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરીએ છીએ. તમે જોઈ શકો છો AutoCAD 2024 અહીંયા ઇન્સ્ટોલ થવા જઈ રહ્યું છે. હવે બે ઓપ્શન આવે છે, ઇન્સ્ટોલ એન્ડ ડાઉનલોડ. આપણે શું કરવાનું છે? ડાઉનલોડ કરવાનું નથી, ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરવાનું છે. એના માટે ટર્મ્સ એન્ડ કન્ડિશન ઉપર એક્સેપ્ટનો ઓપ્શન આપણે ક્લિક કરવાનો છે મિત્રો. હવે એક્સેપ્ટ થઈ ગયા પછી અહીંયા આગળ જોવો છો તમે ઓટોડેસ્કનું સેટઅપ છે 11.5 MB નું છે, એ ડાઉનલોડ થાય છે. હવે ડાઉનલોડ થઈ ગયા પછી એ ઓટોમેટિક સ્કેનિંગ થાય છે અને હવે જે ડાઉનલોડર છે ઇન્સ્ટોલેશન આપણને મળ્યું છે ઇન્સ્ટોલેશન સોફ્ટવેર .exe એના પર યસ ક્લિક કરવાનું છે. હવે તમે જોઈ શકો છો કે ઇન્સ્ટોલ થઈ રહ્યું છે. અને મિત્રો તમારે ખૂબ જરૂર પડવાની છે AutoCAD ની જ્યારે તમે ફાઇનલ યરના પ્રોજેક્ટ અથવા તો કોઈ પણ સબ્જેક્ટના મિની પ્રોજેક્ટ બનાવો. આગળ વધીએ છીએ. અહીંયા આગળ તમારે પ્રોગ્રામ ફાઇલ ક્યાં આગળ રાખવાની છે એનો પાથ છે. સી ડ્રાઈવમાં તમારો AutoCAD ઇન્સ્ટોલ થાય છે. બધા સોફ્ટવેર સી ડ્રાઈવમાં ઇન્સ્ટોલ થાય છે એ પ્રમાણે. અને હવે આપણે પ્રેસ કરીએ છીએ ઇન્સ્ટોલ થઈ રહ્યા આપણું AutoCAD હવે ધીમે ધીમે પ્રોગ્રેસ થાય છે ઇન્સ્ટોલેશન તરફ. AutoCAD ઇન્સ્ટોલ થઈ રહ્યું છે. હવે આપણું AutoCAD ફાઇનલી ઇન્સ્ટોલ થવા જઈ રહ્યું છે. ઓલમોસ્ટ ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે તમને પૂછશે કે રિસ્ટાર્ટ યોર કમ્પ્યુટર ટુ ફિનિશ્ડ ઇન્સ્ટોલેશન. તો આપણે નોટ નાઉની જગ્યાએ અત્યારે રિસ્ટાર્ટ કમાન્ડ આપવાના છે. તો વેલકમ બેક વિદ્યાર્થી મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો કે AutoCADનું લેટેસ્ટ વર્ઝન AutoCAD 2024 કમ્પ્લીટલી ઇન્સ્ટોલ થઈ ગયું છે. હવે ડબલ ક્લિક કર્યું કે જેનાથી AutoCAD એપ્લિકેશન રન થાય છે અને તમે જોઈ શકો છો કે AutoCAD ઇનિશિયલાઇઝ થાય છે, રન થાય છે પ્લગઇન્સ અને ટૂંક સમયમાં આપણું AutoCAD 2024 ધ લેટેસ્ટ વર્ઝન ઓફ AutoCAD વિલ સ્ટાર્ટ. તો AutoCAD વિદ્યાર્થી મિત્રો અત્યારે સ્ટાર્ટ થઈ ચૂક્યું છે. આપણી સ્ક્રીન પર તમે જોઈ શકો છો અહીંયા આગળ સાઇન ઇન વિથ યોર ઓટોડેસ્ક આઈડી. અહીંયા આગળ જે પણ મેલ આઈડી મેં યુઝ કર્યું હતું અગેન એ જ મેલ આઈડી આવે છે અને પાસવર્ડ પણ આપણે સેવ કર્યો હતો. તો સ્ટે સાઇન ઇન પર જશો એટલે યુ આર સાઇન ઇન એઝ અ યુઝર. જે પણ યુઝરનું નામ આપણે લખ્યું હતું એ આવશે. ઓકે, તો હવે આપણું AutoCAD કમ્પ્લીટલી ઇન્સ્ટોલ થઈ ગયું છે. અહીંયા આગળ ઓકે કરી દેવાનું છે બધી જ વસ્તુ પર અને હવે AutoCAD કમ્પ્લીટલી આપણી સિસ્ટમમાં ઇન્સ્ટોલ થઈ ચૂક્યું છે. અહીંયા આગળ ન્યૂમાં જશું તો હવે આપણી AutoCAD સ્ક્રીન આવી ગઈ છે અને તમે જોઈ શકો છો કે AutoCADમાં અલગ અલગ કમાન્ડ વિન્ડોઝ છે. અહીંયા આગળ હોમમાં તમે જશો તો લાઇન, પોલીલાઇન, સર્કલ્સ જે ડ્રો કરવાના કમાન્ડ છે, ધીસ ઇઝ ડ્રો. અહીંયા આગળ તમે જશો તો મોડિફાઈ કરવાના. એક વખત ડ્રોઈંગ થઈ ગયું પછી કઈ રીતે આપણે એમાં ફેરફાર કરી શકીએ, મોડિફિકેશન કરી શકીએ, ચેન્જીસ લાવી શકીએ. પછી આગળ જઈએ છીએ એનોટેશન. એનોટેશન એટલે કે કોઈ પણ જગ્યાએ તમારે માર્કિંગ કરવું છે, કોઈ જગ્યાએ તમારે ટેક્સ લખવી છે, ડાયમેન્શન લખવા છે તો એ તમે એનોટેશનથી કરી શકો છો. લેયર પ્રોપર્ટીઝ મતલબ કે લેયરમાં તમે ડ્રોઈંગ કરવું છે, એક લેયર, ફર્સ્ટ લેયર, સેકન્ડ લેયર, થર્ડ લેયર, તો તમે લેયર પણ એડ કરી શકો છો. અલગ અલગ કલર પણ તમે લેયર પ્રોપર્ટીઝ થ્રુ એડ કરી શકો. બરાબર. તો બીજા ઘણા બધા પણ અલગ અલગ ઓપ્શન્સ છે મિત્રો. એ માટે હું અલગ વિડીયો બનાવવાનો છું અને એ આપણી ચેનલ પર રેગ્યુલરલી અપલોડ કરતો રહેવાનો છું.